हेलो फ्रेंड्स, नमस्कार। तमाરું સ્વાગત છે રેડી ફૂડ 7 માં। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ અને ચટાકેદાર દેખાઈ રહ્યો આ ચેવડો ખૂબ જ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જાય છે અને દિવાળી ઉપર સ્પેશિયલ આ ચેવડો બનાવી શકાય છે। તો એની રેસીપી આપણે જોઈશું। તો આપણે ચોખાના પૌવાને આપણે તેલમાં તળી લેવાના છે અને એક બાઉલમાં એક હારે બધા તળીને લઈ લેવાના છે। આપણે 1 કિલો પૌવાનો ચેવડો બનીને તૈયાર થાય છે। તેમાં આપણે ઉપર સિંગદાણા તળીને નાખી દેવાના છે। પછી એની ઉપર આપણે મસાલા કરશું। તો મીઠા લીમડાના પાનને આપણે તળીને ઉપર નાખી દેવાના છે। પછી 1 ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને ગળપણમાં આપણે ખાંડ લેવાની છે, તે દળીને લઈ લેવાની છે અને થોડુંક આમચૂર પાવડર જેથી એકદમ ખાટો અને મીઠો ચેવડો બનીને તૈયાર થાય છે। લાલ મરચું નાખી શકો છો, હિંગ, હળદર, આ બધા જ ખાલી સિમ્પલ જ મસાલામાં આ ટેસ્ટી ફૂલ ચેવડો બનીને તૈયાર થાય છે અને દિવાળી ઉપર જે લોકો આપણા ઘરે આવે એને આ ચેવડો ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સિમ્પલ જ આ ચેવડો અને ફટાફટ જ બની જાય છે। પછી આપણે બધા મસાલા જે નાખ્યા છે એકદમ સારી રીતે બધા મિક્સ કરી લેવાના છે, જેથી મિક્સ કરશો એટલે એકદમ જ બાર જેવો જે ચેવડો મળે છે પૌવાનો એવો જ ટેસ્ટી ચેવડો આપણે ઘરે બનીને તૈયાર થઈ જાય છે। તો મિક્સ કરી નાખ્યું આપણે, તમે જોઈ શકો છો ધીમે ધીમે તેનો કલર ચેન્જ થતો જાય છે અને એકદમ જ સરસ ચેવડો બનીને તૈયાર થઈ જાય છે। આ એકદમ ખાટો અને મીઠો ચેવડો બનીને તૈયાર થઈ જાય છે। તો આપણે એને પ્લેટમાં લઈ લેશું। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ અને ચટાકેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય। એકદમ ક્રન્ચી બાર જેવો ચેવડો બનીને તૈયાર છે। ચોખાના પૌવામાંથી બનતા આ ચેવડાની રેસીપી તમને કેવી લાગી? તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો।